જી મેમ, આપનું નામ? જી, મારું નામ છે ડોક્ટર કુંજલબેન શાહ. હું શ્રીમતી કેવી જોશી કન્યા વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે કામ કરું છું. અને આપણી QDC જે છે એ લેવલનો ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન 2022નું આ વખતે આપણી સ્કૂલમાં આયોજન કરવામાં આવેલ છે. આપણી QDCની અંદર 14 સ્કૂલો આવેલી છે અને દરેક સ્કૂલ જે છે એ 5-5 વિભાગમાં ભાગ લઈ શકે એ રીતની કન્ડિશન્સ હોય છે. અને દરેક સ્કૂલોએ મોસ્ટલી બધા વિભાગમાં ભાગ લીધેલો છે. 5-5 વિભાગની અંદર એ લોકો પોતાની એક કૃતિ અને એક કૃતિ દીઠ એક ટીચર અને એની સાથે 2 સ્ટુડન્ટ એવી રીતે અહીંયા આજે આવેલા છે. એ બધા માટે આપણે નાસ્તાની વ્યવસ્થા પણ સરસ રીતે કરેલી છે અને પીવાના પાણીની વ્યવસ્થા પણ આપણે કરેલી છે. આ ઉપરાંત એ લોકોને જે કંઈ બી વ્યવસ્થા માટે ટેબલ્સ ને એ બધું જોઈએ એ ખૂબ સરસ રીતે આપણે ક્લાસ અને ટેબલને છે એમની અનુકૂળતા મુજબ આપણે એને પ્રોવાઈડ કરેલા છે. જી, અને કેટલી સ્કૂલ કેટલી સંસ્થાએ આજે પાર્ટિસિપેટ કરેલું છે? હા, 9 સંસ્થાઓએ આપણે પાર્ટિસિપેટ કરેલું છે. એની અંદર ચમ સ્કૂલ આવી જાય છે, યાજ્ઞવલ્કી આવી જાય છે, GMC સ્કૂલ આવી જાય છે, સ્વામિનારાયણ સ્કૂલ છે, આપણી સ્કૂલ તો હોય જ, અને એ ઉપરાંત સેન્ટ મેરી છે. તો આ બધી સ્કૂલોએ અહીંયા આવી અને ભાગ લીધેલો છે. જી, તો હવે આપની સાથે વાત કર્યા પછી હું બધા લોકોનું જે સ્ટુડન્ટ્સ જે આવેલા છે જેમને આ પ્રોજેક્ટ્સ લઈને એમનું પણ આપણે ખાસ જોશું. એમનો પ્રોજેક્ટ શું છે, એમનો પર્પસ શું છે, કે શું લઈને આવ્યા છે, એમનું મોડેલ શું છે, તો એ પણ આપણે જોશું. અને આપની સાથે વાત કરીને પણ ઘણી મજા આવી, આપણે ઘણું એક્સપ્લેન કર્યું. અને આજના દિવસે જે છે લોકો અહીંયા જે આવેલા છે બાળકો એમને આપે નાસ્તો અને જે પ્રોવાઈડ કરેલું છે તો એ પણ બહુ સારું છે કે બાળકો જે બોર નથી થતા અમને એમને ઉત્સાહ મળે છે. જો મેડમ, થેન્ક યુ. અને કાંઈ પણ હવે નેક્સ્ટ તમારો જે પ્રોજેક્ટ હશે તો એના માટે પણ તમને શુભેચ્છા કે આટલી સરસ રીતે તમે કરો. થેન્ક યુ મનીષાભાઈ, વેલકમ મેમ. આપની શાળાનું નામ અને આપનો આજનો જે પ્રોજેક્ટ છે કેના બેઝ પર છે? અમારા શાળાનું નામ શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ છાયા. અમારો પ્રોજેક્ટ છે ને મોબાઈલ ટાવરના ફાયદા અને ગેરફાયદાનો છે. મોબાઈલ ટાવર દ્વારા પણ મોબાઈલમાં નેટ આવે છે, એ નેટ દ્વારા આપણે મોબાઈલમાં એપ ડાઉનલોડ કરી શકીએ છીએ, વિદેશી મિત્રો દ્વારા આપણે વાતચીત કરી શકીએ છીએ. બરાબર, એટલે ઇન્ટરનેટ જે છે એ બેઝ ઉપર આપનું છે અને આ જે છે મોબાઈલનો ટાવર જે છે બનાવેલો છે અને કઈ રીતે યુઝ થાય છે એમના માટેનું જે છે ડિસ્ક્રિપ્શન જે છે એ પણ આપની પાસે છે. થેન્ક યુ. હેલો, વી આર ફ્રોમ સેન્ટ મેરી સ્કૂલ પોરબંદર ઓર આજ હમ યહાં પ્રેઝન્ટ કરને જા રહે લાઇફ આઈ સિસ્ટમ. ये एक ऐसा सिस्टम है जो कि लाइट की मदद से डेटा को ट्रांसफर करता है फ्रॉम वन डेटा सेंटर टू अनदर रिसीविंग सिस्टम. ये असल में लाइट का उपयोग करता है ताकि ये सिग्नल को ट्रांसमिट कर सके. इधर जैसे हमने एक वीडियो को प्ले किया, इधर तो इसका जो ऑडियो है वो यहाँ पे प्ले हो रहा है. સોલાર સેલ કો બોલતા હૈ જો કે ફિર સે ઉસકો ઇસકે ફોર્મ મે રિસીવ કર દેતા હૈ. વો મોડિફાઈ છે ટ્રાન્સફર થયા ગાના કે સર મોડિફાઈ જો ને કે મૂવીઝ કે એ બધે ટ્રાન્સફર થયા લાઈટ થ્રુ. અચ્છા, ઓકે. હા, મતલબ છે કે આ જે વચ્ચે જે આ લાઇટ છે બધી સિસ્ટમ જે છે આ લાઇટ થ્રુ જ આપ યુઝ કરી શકો છો. જો લાઇટને કાંઈ પણ હાથ મૂકી દીધો વચ્ચે અથવા કોઈ વસ્તુ નડે છે તો સિસ્ટમ બંધ થઈ જાય છે, સિસ્ટમ કામ નથી કરતું. ઓકે, ઓડિયો નથી વાગતો. અલ્ટ્રાવાયોલેટ લાઇટ્સ કા યુઝ કરે તો કે મેજોરિટી ઓપેક્સ મે સે ભી નિકલ જાતી હૈ તો ફિર વો બડે આરામ સે કામ કર જાયેગી. ઉસકે સેન્સર આપકો ફોન કે બહાર નહીં બલ્કિ અંદર તક. ધીસ ઇઝ મોર ધેન 5G, ઇટ ગોસ ફ્રોમ 100 GBPS ટુ 240 GBPS. અચ્છા, મતલબ પાણી કે અંદર ભી યે પ્રોજેક્ટ વર્ક કરતા હૈ. ઠીક હૈ, વાઈફાઈ નહીં કે કામ ના કરે તો માણસ પાણી કે અંદર પેનેટ્રેટ નહીં કર. અચ્છા, વહાં પે ઇસકે લાઇટ પેનેટ્રેટ કર. જી જી,
थैंक यू वेरी मच, आपका प्रोजेक्ट बहुत ही अच्छा है और आप इसको एक्सटेंड करो और आप इनमें सफल भी होंगे। थैंक यू। फ्रॉम विच स्कूल यू आर? हेलो, आई एम नमन जैन फ्रॉम GMC इंटरनेशनल स्कूल पोरबंदर एंड आई स्टडी इन ग्रेड 10th। सो वी हैव बिल्ट दिस कन्वेंशनल रोपवे मॉडल यूजिंग द इक्विपमेंट्स फ्रॉम आवर साइंस लैब एंड डिजाइन एंड टेक्नोलॉजी लैब। आई विल शो यू द बेसिक वर्किंग ऑफ आवर मॉडल। So when we connect the wires here, the bogie that is here moves due to the rotation provided by the motor. So a ropeway also known as an aerial tramway or a cable car is consists of a rope that provides propulsion, two motors that provide the rotation that it needs, and a ropeway can be powered by electricity or battery. The one that we have here is powered by battery. So as you can see, when I give power to the battery, the motor rotates, which can provide motion to the ropeway. The first ropeway in the world was built by Franjo Varuskio in the year 1616 in the country of Croatia. However, the longest ropeway in the world currently is in Sweden, which is the Norsjö aerial tramway, and it is 13.2 kilometers long. Thank you. हेलो, गुड मॉर्निंग। आप कौन सी स्कूल से हो? चम मेमोरियल स्कूल। जी, आपका आज का प्रोजेक्ट क्या है उसके बारे में आप एक्सप्लेन करेंगे? हमारा आज का प्रोजेक्ट स्मार्ट सिटी के पर है, जो एक ब्रिज है और सोलर पैनल, जिसमें ब्रिज में यहाँ पर जो वाहन आते जाते रहते हैं उसमें वाइब्रेशन की वजह से इलेक्ट्रिसिटी उत्पन्न हो सकती है, और दूसरा उसमें कोई सिटी पर खर्चा होता है, वो खर्चा हम दूसरे कामों में उसका इस्तेमाल कर सकते हैं, जैसे कि रोड्स बनाना, कोई गार्डन्स बनाना, ऐसे सब कामों में हम उसका यूज़ कर सकते हैं। दूसरा, हमने बिल्डिंग्स पर लगाए थे सोलर पैनल्स, जो सोलर पैनल्स है उसका भी हम इस्तेमाल कर सकते हैं। सोलर पैनल्स हम सूर्य की जो रोशनी आती है उससे हम उसमें से ऊर्जा प्राप्त कर सकते हैं और उसे बिजली में रूपांतर कर सकते हैं, और जिसकी वजह से घर में, हॉस्पिटल में, बैंक या स्कूल में, कहीं भी जगह पर हम उसकी वजह से लाइट, कोई भी इलेक्ट्रिक उपकरण सब हम उसमें से चला सकते हैं, और रोड और रास्ते पर हम उसकी प्लेट लगा दें तो उससे हम स्ट्रीट लाइट भी यूज़ कर सकते हैं उससे, और कम खर्च होगा, और ये सूर्य में से आता है तो इसलिए कोई दूसरी भी चिंता नहीं होती। जी, मतलब ये कि ये जो सोलार है वो हमें बिजली भी देता है और पैसों की बचत भी करता है, और इनको हम किसी सही जगह पे इन्वेस्ट कर सकते हैं। पोल्यूशन भी कम करता है। हाँ, पोल्यूशन भी कम करता है। थैंक यू। गुड मॉर्निंग, वी आर फ्रॉम GMC इंटरनेशनल स्कूल। आवर टॉपिक इज रिसाइक्लिंग ऑफ पेपर इज इम्पॉर्टेंट बिकॉज वी आर यूजिंग अ लॉट ऑफ ट्रीज फॉर मेकिंग दिस पेपर। This is the step we can recycle the paper easily at home. Step 1, we need to collect waste or used papers and cut them into small pieces. Then take a container, take some water and add the pieces of paper inside that, and take in a grinder or blender and mix it well, and the slurry is prepared. Take the slurry of 2 to 3 spoon in different container and add some water in it, and take a net like structure and spread the slurry on that, and wait till the slurry gets dry and the paper is melt. These are the paper which we have made by recycling. We can add any color to it. Okay. We can add organic colors like turmeric, red chili, or anything else. Main purpose behind this project is to save our environment. Yes. Thank you. तो इस प्रोजेक्ट में आप जो है वो पेपर्स जो है वो वेस्ट ऐसे ही सब लोग फेंक देते हैं, तो उनको रिसाइकल करके वापस उनमें से आप नया पेपर जो है वो बना सकते हैं। वेरी गुड, थैंक यू वेरी मच।
હું ઓએન મોઢા વિદ્યાલયમાંથી આવેલ છું અને વિશ્વ પર્યાવરણ દિવસને અનુલક્ષીને અમે આ મોડેલ તૈયાર કરવામાં આવેલ છે. આમાં જે તો આપણે આ જે મોડેલ છે આપણે એકવાર જોઈ લેશું. આપણા મોડેલ જે રીતે બનાવેલું છે અચ્છા મેન શું છે પર્પઝ આપનો આજના પ્રોજેક્ટનો? આપ જે ફેક્ટરીથી પોલ્યુશન થાય છે એના કારણે જે જળમાં પ્રદૂષણ થાય છે તો એ જળમાં જે રહેલ જે સજીવ હોય છે એ નાશ પામે છે અને એમ એના જે નજીકમાં રહેવાવાળા જે લોકો હોય છે એ એક એ સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર કરે છે જેથી કરીને આપણે આ જે ફેક્ટરી છે એને સિટીથી દૂર રાખવી જોઈએ. અમે અમે જે કહેવા માગીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ આવી આપત્તિ ના આવે એના એટલે આ જે પ્રોજેક્ટ છે અમે બનાવવામાં આવે છે. પર્યાવરણ બચાવો પ્રાણ બચાવો. અચ્છા મતલબ પર્યાવરણ અને પ્રાણ અને પ્રાણી બધાને નુકસાન ન થાય જેથી કરીને ફેક્ટરીઝ જે છે એ ગામની બહાર જો હોય અને પોલ્યુશન જે છે એ બહાર જતું રહી તો બધાને સુરક્ષા મળી શકે છે. થેન્ક યુ. ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ મેડમ, મારું નામ પોતે આલા પૂનમ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. અમારું પ્રોજેક્ટ નામ છે ડિજિટલ ડસ્ટબિન અને શ્રીમતી કે બીજા શ્રી કન્યા વિદ્યાલયમાં આવીએ છીએ. અમારા ડસ્ટબિન જ્યારે આ ડસ્ટબિન ફૂલ થાય છે પહેલાં આપનું એક પ્રોજેક્ટ આપનું જે છે મેઇન એની ઉપર એક ફોકસ કરીશ અને પછી હું આમને આપને પૂછીશ કે આ જે પ્રોજેક્ટ કરેલો છે આપણે એનો બેઝ શું છે, શા માટે આ પ્રોજેક્ટ યુઝ થાય છે? આ ડિજિટલ એક ભીનો કચરો છે અને સૂકો કચરો છે તેમાં ભરાઈ જાય છે ડસ્ટબિન. તેથી આ સેન્સર વાગે છે, સેન્સર વાગે છે એટલે કંટ્રોલ રૂમમાં જાણ થાય છે. તેના કર્મચારી આવી અને વિભાજન એકમમાં અલગ પાડે છે. તેમાં ત્રણ આવે છે, સૂકો કચરો, ભીનો કચરો અને પ્લાસ્ટિક કચરો. સૂકો કચરો અને ભીનો કચરો છે તેનું ખાતર થાય છે અને પ્લાસ્ટિકનો કચરો છે તે આ રોડ બનાવવામાં કામ આવે છે. પછી મચ્છીમારનું ઝાડ બનાવવામાં કામ આવે છે. પછી બોલપેનથી બોલપેન ખાલી હોય છે તેથીનું મતલબ કપડાં ધોવાનું બ્રશ આવે છે તેનું પણ કામ થાય છે. બરાબર. એટલે જે પ્લાસ્ટિકનો જે કચરો છે એને તમે રિસાયકલ કરો છો અને એ બધી વસ્તુને રિસાયકલ કરી અને એમાંથી પણ કોઈ ઉપયોગી વસ્તુ જે છે આપણે બનાવી શકીએ છીએ. થેન્ક યુ મેડમ. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમે સૌર ઊર્જાના અલગ અલગ ત્રણ પ્રોજેક્ટ તૈયાર કરેલા છે જેમાં સૌર કુકર, સોલાર પેનલ અને પવન ચક્કી. ચલો તો આપણે પહેલા જોઈ લઈશું. આ છે સૌર કુકર છે, સોલ કુકર. હા જી. સૂર્યના કિરણો છે તે અરીસા પર પડે છે અને પરાવર્તિત ક્રિયા થાય છે. પરાવર્તિત ક્રિયા થાય છે એટલે કાચલી સપાટી પર સૂર્યના કિરણો પડે છે અને આ કાળી આખી એવા માટે કે કાળી છે સપાટી જે ઉષ્માનું બધું શોષણ કરે છે. ઉષ્માનું શોષણ કરે એટલે ગરમી વધુ ઉત્પન્ન થશે અને વધુ ઉત્પન્ન થશે એના કારણે આ આખો ડબ્બો ગરમ થશે અને એમાં રહેલો અંદરનો ખોરાક તૈયાર થશે. જો આમાં ખોરાક બનાવવાનો ફાયદો એ છે કે ખોરાક તેના પોષણ તત્વો જાળવી રાખે છે, પૌષ્ટિક બને છે, વિટામિન જાળવી રાખે છે. આના ઉપયોગથી તે વીજળીનો બચત કરી શકીએ છીએ, એલપીજી ગેસનો બચત કરી શકીએ છીએ અને પ્રદૂષણ થતું પણ અટકે છે. જો આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવે તો અગાઉ આગલી પેઢી જે આવે છે તે વીજળીનો ઉપયોગનો લાભ લઈ શકે છે. તો હવે સૌર ઊર્જા અને નેક્સ્ટ વન છે આ સોલાર પેનલ છે, સૂર્ય ઊર્જા દ્વારા સિંચાઈ પ્રણાલી છે. સૂર્યના જે કિરણો છે એ સોલાર પેનલ પર પડે છે, સૂર્ય ઊર્જા ઉત્પન્ન થાય છે, પછી તે કંટ્રોલરમાં જાય અને વિદ્યુત ઊર્જામાં તેનું રૂપાંતરણ થાય છે. આ ઊર્જા પંપ ઉપર જાય છે અને પંપ દ્વારા જમીનમાંથી પાણી ખેંચવામાં આવે છે. આ પાણી ટાંકીમાંથી સંગ્રહ કરી અને વિવિધ કાર્યો માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. સૌર ઊર્જા અખૂટ ઊર્જા છે, આમાંથી કોઈ પણ જાતનું પ્રદૂષણ થતું નથી. થેન્ક યુ. આ પવન ચક્કી છે, પવન ચક્કી જ્યારે ફરે છે તેમાં પવન ઊર્જા ઉત્પન્ન થાય છે, એનું આપણે વિદ્યુત ઊર્જામાં રૂપાંતર કરીને વીજળી બચાવી શકે છે, વીજળીનો ઉપયોગ કરી શકે છે. ચલો થેન્ક યુ. માય નેમ ઇઝ આદિ ગઢિયા એન્ડ માય સ્કૂલ નેમ ઇઝ સેન્ટ મેરી સ્કૂલ. ધીસ ઇઝ ધીસ પ્રોજેક્ટ વિલ બી ઇકો ફ્રેન્ડલી મેટર. ધીસ સ્કૂલ ઓફ મેડ વિથ સોઇલ એન્ડ સ્ટોન. ધીસ ઇઝ This will be a house. House will be a sunrise will fall down and this will not include the sun in sun rays inside the house and it will cool. જ્યારે આપણે છે ને સન રેઝ આની ઉપર પડે ને ત્યારે આ એને અંદર ન જવા દે અને જે અંદર જે માણસ અને પીપલ જે રહેતા હોય ને એને એ કુલ ફીલ કરાવે
બીકોઝ જ્યારે કુલનેસ પ્રોટેક્ટ કરે એટલું હીટ નથી આવતું કે જે ડાયરેક્ટ અત્યારે આપણે એને જે લાગે છે એમને પ્રોટેક્ટ કરે છે. યસ, અને અર્થમાંથી જ્યારે વેપર્સ જે થઈને નીકળતા હોય ને એને એબ્ઝર્વ કરીએ છીએ અને કુલિંગ પ્રોડ્યુસ કરે. જસ્ટ લાઈક અ ટ્રી, ટ્રી ગીવ્સ ટ્રી એબ્ઝર્વ ધ કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ ધ ઓક્સિજન દેટ વિલ ઓલ્સો વિલ પ્રેસ ધ એર એન્ડ વિલ પ્રોડ્યુસ અ કુલિંગ. એન્ડ વન ટ્રી ગીવ્સ અ મેક્સિમમ ટુ મેક્સિમમ ફોર પીપલ ઓક્સિજન. ઓકે મેમ, થેન્ક યુ. કઈ સ્કૂલમાંથી છો? ચમ મેમોરિયલ ગુજરાતી મીડિયમ સ્કૂલ છે. ઓકે, અને આપનો આજનો પ્રોજેક્ટ જે છે ઇકો ફ્રેન્ડલી ગોળીઓ, અચ્છા શું યુઝ છે આ ગોળીઓનું? આપણા દેશમાં આપણે ખ્યાલ જ છે કે આપણો દેશ કેટલો કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશમાં અનાજનું ઉત્પાદન થાય છે, તો આપણે અનાજનું ઉત્પાદન થાય છે તેને સાચવવું પણ પડે, તેનો બગાડ તો ના કરી શકીએ. તેના માટે આજે આ ઇકો ફ્રેન્ડલી ટેબ્લેટ્સ છે, તે આપણે અનાજમાં રાખીને તો તે બગડે નહીં અને તે સારી રીતે સચવાઈ રહે છે અને આપણું સ્વાસ્થ્ય કંઈ નુકસાન થતું નથી. બજારમાં પણ આવી કેટલી ગોળીઓ મળે છે પણ તે કેમિકલ્સવાળી હોય છે અને તેનાથી આપણે સ્વાસ્થ્ય નુકસાન થાય છે. જો આપણે આ ગોળીનો યુઝ કરીએ તો તેનાથી આપણે છે ને નુકસાન થતું નથી. આમાં આપણે ઘરની ઇસ્તેમાલ વસ્તુ જ આપણે યુઝ કરી શકીએ છીએ, જેમ કે લીમડો છે, તજ છે, લવિંગ છે, લીમડાના પોતરો છે, લસણના પોતરા છે, રાખ છે, તેનો પેસ્ટ બનાવીને તેનાથી આપણે કરી શકીએ. બધું જે છે એ કોઈ પણ વસ્તુ હાઇજેનિક નથી, જે કાંઈ નુકસાન કરતી નથી કે કોઈ જાતનું કેમિકલ્સ નથી, રાઈટ? થેન્ક યુ. જી શું નામ છે આપનું? શ્રી ગાધેર મિહિર. ગાધેર મિહિર, તંચાર રુદ્ર. ઓકે, આપનો આજનો પ્રોજેક્ટ શું છે અને આપ કઈ સ્કૂલમાંથી છો? શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય. જી, આજનું જે કોન્સેપ્ટ છે એ કયા બેઝ ઉપર છે? ઓકે, ઓકે, તો આ શું છે પર્પસ આપના પ્રોજેક્ટનો? આ જે મેનગ્રુવ વૃક્ષ છે, આ 2001 જ્યારે ધરતીકંપ આવ્યો હતો ત્યારે અહીંયા આજુબાજુના વિસ્તારમાં કંઈ આ ઝાડ હતા એટલે અહીંયા નુકસાન નથી થયું. બાકી આ જે વૃક્ષ નહોતા ત્યાં બહુ બધું નુકસાન થયું હતું અને 26 જુલાઈએ આ ઇન્ટરનેશનલ મેનગ્રુવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આખા દેશમાં આ ગુજરાત છે આ વૃક્ષ ધરાવતું બીજા ક્રમે આવે છે. બરાબર, થેન્ક યુ. શું નામ છે આપનું? કલ્યાણી. માય નેમ ઇઝ વી આર ફ્રોમ ચમ સ્કૂલ બાય 9th ક્લાસ. આવર ટોપિક ઇઝ રોડ્સ ફોર ધ રૂરલ એરિયા. કોલેજમાં પ્લાસ્ટિક ના તો સડતે હૈ ના તો પિઘલતે હૈ. જબ હમ પ્લાસ્ટિક કો જલાને કી કોશિશ કરતે હૈ તો વો ઝહરીલા પ્રદૂષણ હમારે પર્યાવરણ કો ખરાબ કર દેતા હૈ. જી, પ્લાસ્ટિક જો હૈ વો હમ રાસ્તે મેં ફેંક દેતે હૈ તો ઉનસે કાફી સારા પોલ્યુશન જો હૈ વો હમી કો પ્રોબ્લેમ હોતી હૈ પોલ્યુશન કી વજહ સે. તો આપ જો હૈ ઉનકા સોલ્યુશન લાયે હૈ જો પોલ્યુશન કા. તો જો હમ કહેતે હૈ ના કી હમ કિસી ભી દેખતે હૈ કિસી ભી પ્લાસ્ટિક કો ઓર કચરે કો તો જો ગાય હોતી હૈ વો યાની વો ખા જાતી હૈ તો ઉસસે ઉસસે યાની વો મર જાતી હૈ યા ઉસસે કુછ પ્રોબ્લેમ હો સકતી હૈ. તો હમને પ્લાસ્ટિક કી થેલી ઓર યે જો સ્ટોન ચિપ્સ હૈ કોયલા હૈ પ્લાસ્ટિક ઓર રેત ઇસકી મદદ સે હમ ઉનકો રીસાયકલ. હા ઠીક હૈ, યે સસ્તા ભી હૈ ઓર બહોત લંબે ટાઈમ તક રહેતા ભી. પ્લાસ્ટિક કા પ્રબંધન જી, તો પ્લાસ્ટિક કો હમ જો હૈ એનિમલ્સ જો હૈ લોકલ એનિમલ્સ જો હોતે હૈ વો ઉનકો ખા ના જાય ઉનકો પ્રોબ્લેમ ના હો ઇસી વજહ સે હમ અગર ઉનકો રિસાયકલ કરકે ઉનકા ઉપયોગ કર લે તો હમારે લિયે ભી અચ્છા હૈ ઓર એનિમલ્સ કે લિયે ભી અચ્છા હૈ. થેન્ક યુ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ મિસ્ટર. માય નેમ ઇઝ પ્રિન્સ અનકે. માય નેમ ઇઝ પરબત. વિચ સ્કૂલ? શાહી સ્વામિનારાયણ હાઈ સ્કૂલ. સો આપકા આજ કા પ્રોજેક્ટ જો હૈ વો કોન સે બેઝ પર હૈ? અમારો પ્રોજેક્ટ છે તે આધુનિક ચૂલા ઉપર છે, કારણ કે આજના વધતા જતા ભાવના કારણે આપણા ગેસના ભાવ પણ બહુ ખૂબ જ વધી રહ્યા છે અને ખૂબ જ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો છે તે તેનો અફોર્ડ નથી કરી શકતા, તો તેના માટે છે. અથવા કોઈ પણ પર્યટન સ્થળ કે આપણે
વનમાં પર્વતારોહણમાં ગયા હોય ત્યાં આધુનિક ત્યાં કોઈ પણ ઇલેક્ટ્રિસિટી અથવા કે કોઈ ઇલેક્ટ્રિસિટી અથવા કોઈ પણ ગેસ સિલિન્ડરનો ન હોય તો આપણે તેના ત્યાંથી લાકડા અને બળતણનો ઉપયોગ કરી અને તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો બળતણને પહેલાં અહીંયા બોક્સમાં નાખવાનું જેથી તે ફ્લેમ કરી શકે અને અહીંયા તેની ફ્લેમ વગર ઉપર રાખેલું આપણું જે વાસણ છે કે કોઈ પણ પાત્ર છે તે ગરમ થાય ને અંદર રાખેલી વસ્તુ છે નીચેના બોક્સમાંથી જે આપણે એર સર્ક્યુલેશન થઈ શકે અને ઉપયોગ પછીની જે રાખ વધે છે તેને પણ બહાર કાઢી શકીએ છીએ. તો આધુનિક સમયમાં જે છે એ આપણે ગેસનો બચાવ થઈ શકે અને આ યુઝ કરવાથી જે છે કે પોલ્યુશન પણ ઓછું થશે, રાઈટ? થેન્ક યુ. જે આપનું નામ? મારું નામ કોયલ સાથી છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રીમતી કેવીજોશી કન્યા વિદ્યાલય છે. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો પ્રોજેક્ટ ઘરેલુ ઔષધિઓનો છે. ઔષધિઓનો એટલે જે છે બધી ઔષધિઓ છે એ આયુર્વેદિક છે? હા, ઓકે. તેથી ઉપલબ્ધ હોય અને આપણને નુકસાન પણ ન કરે અને ફાયદાકારક હોય. જી, બધી આયુર્વેદિક નેચરલ જે છે કે જે આપણને કોઈ જાતનું નુકસાન નથી કરતું અને ઉપયોગી છે અને સ્વાસ્થ્યને જે છે બહુ સરસ રીતે મજબૂત જાળવી રાખે છે. જેમ કે મેથી, તેલ, આંબળા વગેરે. મેથી એક પ્રકાર મેથી ઔષધિમાં સૌથી વધારે ઉપયોગ આયુર્વેદના સૌથી વધારે ઉપયોગ થાય છે કારણ કે તેનો ઘણી બધી બીમારીઓને દૂર કરવામાં ઉપયોગ થાય છે. મેથી દાણામાં એન્ટીબેક્ટેરિયલ પ્રોટીન રહેલા હોવાથી વાયરલ ઇન્ફેક્શનમાં રક્ષણ મળે છે. મેથી દાણામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને એન્ટીઓક્સિડન્ટ ગુણ રહેલો હોવાથી આપણા શરીરમાં જમા થયેલા વધારાના કચરાને બહાર કાઢી પાચન ક્રિયા પણ સુધારે છે. પછી મેથી દાણા અને આ છે તલ છે. ઓકે, અચ્છા, તલનું શું છે આજે એનો મેઇન બેઝ શું છે? શા માટે આપણે આજે આ યુઝ કર્યો છે તલ? એ ઔષધિઓ તરીકે ઓળખાતી છે અને ઠંડીની ઋતુમાં તલ ખાવાથી શરીરને ઉર્જા મળે છે. તેમજ તલના ઘણા બધા ઉપયોગો પણ છે. તલ એ કેન્સરની કેશિકાઓને આગળ વધતી જતી અટકાવે છે. તેમજ હૃદયના માંસપેશીઓને સ્વચ્છ તેમજ તંદુરસ્ત બનાવવામાં તલનો ઉપયોગ થાય છે તથા તણાવપણાને ઓછો કરવા માટે તલ એ વધુ ઉપયોગી બને છે અને કેન્સરની તેમજ પેટના દુખાવા માટે ગુણકારી છે. તેમજ તે દાંતને જેના દાંત નબળા હોય તેના દાંતને તંદુરસ્ત તથા ખડતલ બનાવવામાં ઉપયોગી છે. અને જેમ કે તલનું તેલ એ હાથ પગ ઓઠ કે જેમાં લગાડવાથી તે ફાયદારૂપ બને છે. અચ્છા, એટલે ખાવામાં પણ બહુ સારું છે અને ઔષધિ તરીકે પણ આપણે એનો યુઝ કરી શકીએ છીએ. અને હવે છે આંબળા. આંબળા એ ઔષધીય ફળ છે જે આપણે શરીરમાં થતા તમામ પ્રકારના ડિસઓર્ડર્સ સામે લડવા માટે સક્ષમ રાખે છે. આંબળામાં વિટામિન ડી, વિટામિન સી, કેલ્શિયમ, ફોસ્ફરસ, આયર્ન જેવા તત્વોથી ભરપૂર રહે છે જે આપણા શરીર માટે ખૂબ જ લાભદાયી હોય છે. આંબળા એ આપણા વાળ માટે વરદાનદાયી માનવામાં આવે છે જે વાળની લંબાઈ વધારવામાં મદદ કરે છે અને તેના વાળના રંગ લાવે છે. તેથી આંબળા એક ઔષધીય ફળ છે અને અત્યારે તો શિયાળો છે તો આંબળા જે છે પુષ્કળ પ્રમાણમાં ઇઝીલી મળી રહે છે અને આમાંથી જેટલી પણ વસ્તુઓ છે અત્યારે શિયાળા માટે જે ખાસ છે એ ખૂબ જ ઉપયોગી છે. થેન્ક યુ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ ભગીરથી. એન્ડ માય ફ્રોમ વિચ સ્કૂલ? ચમ સ્કૂલ. ઓકે, ચમ સ્કૂલ. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ? ઇંગ્લિશ મીડિયમ. ઇંગ્લિશ મીડિયમ, ઓકે. તો આજનો જે છે આપનો આ પર્પસ છે એ કયા બેઝ ઉપર છે? પ્લાસ્ટિક પોલ્યુશન એવોઇડ કરવા માટે. પ્લાસ્ટિક પોલ્યુશન એવોઇડ કરવા માટે. જી, સમજાવશો શું છે? એ અમને આપકો જૈસે પતા હૈ કે પ્લાસ્ટિક પોલ્યુશન વાતાવરણમાં બહુ ફેલે રહે. પ્લાસ્ટિક બેગ હમ પાણીમાં ડાલતે તો પાણીમાં રહેને વાલે જીવકો હલનચલન કરનેમાં દિક્કત હોતી હૈ પર હમ વો પાણી પીએ તો હમારે લિએ ભી હાનિકારક હૈ. તો હમને સોચા હમેશા ક્યા કરે જિસસે પૌધો કો ભી ઉગનેમાં મદદ કરેગી ઓર યહ હાનિકારક ભી નહીં રહેગા. તો હમને યે બેગ બનાયા હૈ. યે બેગ હમને જૂટ, કિચન વેસ્ટ, એગશેલ્સ ઇન સબસે બનાયા ગયા હૈ. इस बैग में हमने सिर्फ बना है, बाद में सूख जाने के बाद हमने बैग का आकार दिया है और बैग का आकार देने के बाद हमने बीज डाला और मिट्टी डाली और बाद में पानी सही मात्रा में डालते रहे और बाद में ये पौधा अपने आप उग गए. મતલબ જો કચરા જો હૈ ઉનકો રિસાયકલ કરકે આપને જો હૈ યે બેગ તૈયાર કિયા ઓર ઇનમે હમ કુછ ભી કર સકતે હૈ, સામાન ભી લે સકતે હૈ ઓર સબ્જીયાં ભી ઉગા સકતે હૈ ઓર કોઈ ભી જો પ્લાન્ટ જો હૈ ઉનકો ભી હમ ઇસમે
रख सकते हैं, प्लांट्स को उगा सकते हैं, प्लांट्स को उगा सकते हैं। और आजकल जो है वो बैग्स भी ऐसे मिलते हैं जो इसी इन्हीं चीज़ों से बनाते हैं जो रिसाइकल करके, तो ये भी जो आपने जो बनाया है ये बहुत ही खूबसूरत है कि इनको मतलब रिसाइकल करके बनाया है, ऐसा नहीं लगता है, एकदम नेचुरल लग रहा है। और आपका प्रोजेक्ट बहुत ही अच्छा है। थैंक यू। सो टुडे योर कॉन्सेप्ट इज अबाउट कैंसर। Can you explain? Yes. We are having the types of cancer here. There are many types of cancer like stomach cancer, kidney cancer, liver cancer and many other. We have chosen two types of models here, lung cancer and kidney cancer. First of all, kidney cancer. There are three stages of kidney lung cancer, healthy lung, early stage and late stage. In the healthy lung, the cancer cells are not developed yet. It has not been spread in the lung. In the early stage cancer, the cancer cells are developed and it has been spread in the lungs. And it is about 3 cm to 4 cm spreading. And in the third stage, and that is the last stage of cancer, that is late stage cancer, it has been spread in the whole lung and in the distinct organs also. And in this stage of cancer, we cannot do any treatment. And if we have the chances, that is 1% chance only, save a person. And in this stage of cancer, we can do the treatment like surgery, radiation therapy, chemotherapy and that all. Now she will explain about the kidney cancer. Kidney cancer is one type of cancer that is being formed in our kidney. Kidney cancer or your kidney is having two beam-shaped organs, which is of the our fist size. It is located behind the abdominal organ. Young children are also being affected by kidney cancer, which is known as blim tumors. The symptoms of kidney cancer are blood in urine, second one is unexpected weight loss, third one is fever, and the fourth one is pain in the back. Less the number, less the cancer will be treated. For the treatment of kidney cancer, we are having two treatments. First one is surgery and the second one is partial nephrectomy. Partial nephrectomy is used to remove the cancer cell. Partial nephrectomy is used to remove the cancer cell from the body. We are having three types of cells. The first one is undeveloped. These cells, every human being are having one cancer cell in their body. The second one is cancer cell, which is being developed in our body. When we got to know about that we are facing with cancer, only this much cancer cells are spread. This is the last cancer cell, which is spread all among the distinct organs. These cells can also affect the nearby organs. Thank you. મારું નામ મિત છે. અમે સ્વામિનારાયણ હાઈસ્કૂલમાંથી આવીએ છીએ. મારું નામ ખરા યશપાલ છે. અમે સ્વામિનારાયણ હાઈસ્કૂલથી આવીએ છીએ. સ્ટેન્ડ આજનો અમારો વિષય છે કોરોનાના અવેરનેસ. જી, આપનો જે આજનો સબ્જેક્ટ છે કોરોનાનો અવેરનેસ. કોરોના હાલ તો ભારતમાં નહીવત જેટલો છે, પરંતુ ચીનમાં અત્યારે કોરોનાએ ફરીથી માથું ચક્યું છે. એ જોતાં ત્યાં ચીનની સરકારે ત્યાં ફરીથી લોકડાઉન લાગુ કર્યું છે. ભારતની વાત કરીએ તો ભારતમાં હાલમાં અત્યારે કુલ ત્રણ વેવ આવી ચૂકી છે. જે ફર્સ્ટ વેવ હતી એ કોરોનાને સ્ટ્રેનને લીધે હતી, જ્યારે સેકન્ડ વેવ હતી એ કોરોનાના ડેલ્ટા વાયરસને લીધે હતી, જે ખૂબ ભયાનક હતી. જ્યારે ત્રીજી વેવ હતી એ ઓમિક્રોન વાયરસને લીધે હતી, જે ઓછી ભયજનક હતી. કોરોનાનો સૌપ્રથમ કેસ ચાઇનામાં 9 ડિસેમ્બર 2019ના રોજ નોંધાયો હતો. ભારતમાં પણ કોરોના આવી શકે છે. ભારતમાં ટ્રાવેલિંગ દ્વારા કોરોના આવી શકે છે. જેમ કે ચીનના લોકો ભારતમાં આવે અને તેને કોરોના હોય તો ભારતમાં કોરોના આવી શકે છે. મતલબ ઇન્ટરનેશનલ જો છે આવક જાવક રહેશે તો કોરોનાની શક્યતા છે કે હજી પણ ભારતમાં આવી શકે છે. જી, ભારત ચીનમાંથી વધી શકે છે, આખા વિશ્વમાં થઈ શકે છે. ચીનની એક વેબસાઇટ છે અલીબાબા નામની, તેમાં વેપાર ઉદ્યોગ ક્ષેત્રે તે વિશ્વમાં ટોપ ઉપર છે. તેમાંથી લોકો વસ્તુઓ બહુ જ મંગાવે છે, તેના દ્વારા પણ કોરોના વિશ્વમાં ફેલાઈ શકે છે. તેને નિવારવા માટે અમે ચાર્ટમાં કારણો બતાવીએ છીએ અને તેને લક્ષણો બતાવ્યા છે કોરોનાના.
જી મતલબ જે છે અત્યારે વેબસાઇટ થ્રુ પણ જો લોકો જે છે બધું મટીરિયલ્સ જે છે મંગાવે છે તો એના થ્રુ પણ શક્યતા છે, કેમ કે લેવાને દેવા આવશે તો એ કોઈ માણસ થ્રુ આવવાનું છે, તો એનાથી શક્યતા છે કે બીજા વ્યક્તિને મળશે તો એમને કોરોના થઈ શકે છે અને કોરોના જે છે પાછો ભારતમાં પણ ફેલાઈ શકે છે. થેન્ક યુ. નેમ? નમસ્તે, મારું નામ છે ગોસિયા કુશ અને હું યાજ્ઞવલ્ક્ય સ્કૂલમાંથી છું. ઓકે. નમસ્તે, મારું નામ લોધારે શુભમ છે, હું યાજ્ઞવલ્ક્ય વિદ્યામંદિરમાં અભ્યાસ કરું. શું છે આજનો જે બેઝ છે આપનો, આજનો પ્રોજેક્ટ શું છે? આજનો અમારો વિષય છે કે જંક ફૂડનો ઓછો ઉપયોગ. આપણા રોજિંદા જીવનમાં ખોરાકની ખૂબ જ જરૂરિયાત હોય છે, જેનાથી આપણને કાર્બોદિત પ્રોટીન વગેરે મળે છે. મતલબ એવું છે કે જંક ફૂડ જે છે એ અત્યારે બહુ પ્રસરી ગયું છે, બધામાં બહુ સ્પ્રેડ થઈ ગયું છે અને લોકો જે છે એ જંક ફૂડ તરફ આકર્ષિત છે. જે અપ જે છે પેઢી જે પહેલાંની છે એ લોકો હજી ઓછું છે, પણ અત્યારના બાળકો અને યુવા પેઢી છે જંક ફૂડ તરફ બહુ વધી રહી છે. તો શું ખતરો છે એના માટે? આપની પાસે જે ચાર્ટ છે બરાબર છે, આ જે છે બધું આ ડોનટ્સ છે, વેફર છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, કેક છે, મેગી છે, પછી બર્ગર છે અને પિઝા છે. તો જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી આમાંનો એક પણ ખોરાક જે છે આપણો ભારતીય ખોરાક નથી, રાઈટ? આ જે બધું છે એ પાશ્ચાત્ય સંસ્કૃતિ જે છે બીજા કન્ટ્રીઝમાંથી આવેલું છે. તો શું કેવું છે આપનું, આ આપણા માટે કેટલું શું કરવું જોઈએ, આના માટે સોલ્યુશન શું છે? આપણે જંક ફૂડમાંથી આપણને પ્રોટીન કાર્બોહાઈડ્રેટ કે કંઈ મળે નહીં અને તેનાથી આપણને સ્વાસ્થ્યને નુકસાન થાય છે. જી, તો આજની પેઢી માટે આપનો સંદેશ એ છે કે જો બને તો જંક ફૂડ ઓછું કરી નાખો. અને જે મારું માનવું છે કે ભારતીય જે વાનગી છે એ બધી બહુ સરસ છે અને જો આપણે એ બનાવીને ખાઈએ તો આપણા માટે સારું છે, કેમ કે પહેલાંના પૂર્વજ જે છે આટલું બધું હેલ્ધી ખાઈ અને સારી જિંદગી જીવતા હતા અને સ્ટ્રેસમાં નહોતા. બટ આપણે શું કરીએ છીએ અત્યારે જે બધું અધર કન્ટ્રીઝ જે છે એમના તરફથી જે આપણે આ કચરો મળેલો છે અને આ કચરો અત્યારે આપણે આપણા પેટમાં પહોંચાડી અને આપણે આપણી જાતને નુકસાન પહોંચાડીએ છીએ. ચલો, થેન્ક યુ. નેમ? ગુડ મોર્નિંગ મેમ, આઈ એમ પી આમલાની. એન્ડ હેલો, ગુડ મોર્નિંગ, આઈ એમ શિવાની બાપોદરા. વી આર ફ્રોમ જીએમસી ઇન્ટરનેશનલ સ્કૂલ. એન્ડ ટુડે વી આર ઇન ધ ટોપિક હેલ્થ એન્ડ હાઇજીન એન્ડ વી હેવ મેટ ધીસ બાયોસિન ફિલ્ટર. સો પીપલ ઇન રૂરલ એરિયાઝ ડોન્ટ હેવ ક્લીન એન્ડ પ્યોર વોટર ટુ ડ્રિંક. સો વી થોટ દેટ વોટ કેન વી ડુ ફોર દેટ દેટ દે કેન ડ્રિંક ક્લીન એન્ડ પ્યોર વોટર. So we have placed this biosyn filter. Can you please explain the... Yeah. So according to that, we researched in the internet, so we can get that WHO says that 80% of the people in this world die due to the waterborne disease. So we want to really want to decrease this rate. So we made this model for all the people for rural areas. જી, મતલબ જે છે આપણે કહીએ કે અત્યારે જે છે બધા શું કરે છે, ફિલ્ટર યુઝ કરે છે, વોટર પ્યુરિફાયર યુઝ કરે છે, રાઈટ? તો એ થોડું એક્સપેન્સિવ છે. એવું તો નથી કે તમને ઈચ્છા થઈ છે કે મારે સારું પાણી પીવું છે અને ઘરમાં કોઈ આવીને લગાવી જશે કે આપણે ક્યાંથી ફ્રીમાં મળશે. તો એની માટેનો ખર્ચો જે છે, તો એ ખર્ચો બધા નથી ઇઝીલી એફોર્ડ કરી શકતા. તો આપનો જે આ પ્લાન છે એનો મેઇન પર્પઝ છે કે આપણે જે છે આવી રીતે કુદરતી રીતે પાણીને જે છે આપણે સારું ચોખ્ખું અને વ્યવસ્થિત પાણી, એવરીવન ઇન ધીસ વર્લ્ડ ગેટ અ પ્યોર વોટર ટુ ડ્રિંક, બીકોઝ રીચ ઓર પૂઅર એવરીવન નીડ્સ વોટર ફોર શ્યોર. સો હિયર વી હેવ અ મિની મોડેલ ઓફ ધીસ. ફર્સ્ટ લેયર ઇઝ ઓફ અ ગ્રેવલ્સ, યસ, pebbles which removes many impurities like leaves, the second of gravels, third of sand which kills almost bacteria, and the last one is the activated charcoal which is very important ingredients of this filter. As she said, this is very important ingredient and it removes almost 99% of the impurities from the water and you can see it live. You can see the before pictures and after. This is the before one. Okay. Before filtering and this is the after filtering, which is filtered and this is filter. You can also see it. You can also see it live. We are putting dirty water and you can see here that it is filtering and coming out.
and instead of these you can also use a clay pot. It's more beneficial for you. Our main motive is to decrease the death rate so that people can drink pure water, and to decrease the death rate so that people can drink pure water. And this is the natural way. Yeah, and all these ingredients you get easily. Thank very you, man. Nice concept. Thank you. So I want that please spread the awareness regarding that so people can drink pure water and we can decrease the death rate as much we can. Thank you. Welcome. Name? My name is Karthik Bala. And my name is Veer Rana. We are from Jump School. આજે નો શું છે આપનો જે કોન્સેપ્ટ છે આજે શું છે? તો આજે અમે આકૃતિમાં એમ સમજાવવા માંગીએ છીએ કે જ્યારે આ ગાડી હોય એ સ્પીડ બ્રેકર હોય એના ઉપરથી પસાર થાય તો જે સ્પીડ બ્રેકર હોય ને એના ઉપર હે ને ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય ને જેથી હે ને સરકાર હોય ને ગમે એટલા ફાયદા ઉઠાવી શકે, જેમ કે હે ને આજુબાજુની દુકાન જી. તો આપ અમને બતાવી શકશો શું છે? જી આપ એક્સપ્લેન કરો. This is a car જે ચાલે ને આના ઉપરથી પસાર થાય ને તો નીચેની જે મોટર્સ હોય ને એને સ્ટાર્ટ થાય ને એથી ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય ને આથી ગવર્મેન્ટ ગમે એટલા ફાયદા ઉઠાવી શકે. આજુબાજુ કોઈ પણ ઘર હોય, બિલ્ડિંગ હોય, યા શોપ હોય, યા વિલેજીસ હોય, ત્યાં પણ આ ઇલેક્ટ્રિસિટી આપણે ફ્રીમાં જનરેટ કરી શકીએ, આપણે ફ્રીમાં એ લોકોને પ્રોવાઈડ કરાવી શકીએ. કોઈ પણ વિલેજીસમાં મશીન હોય જે ખેતીવાડીમાં કામ આવતા હોય, ખેડૂતોને આપણે બહુ હેલ્પ કરી શકીએ, તેથી આપણો ઇન્ડિયાનો બહુ જ ફાયદો થાય. આ એક આઈડિયો છે, ઇન્ડિયન ગવર્મેન્ટ આ યુઝ કરે તો આપણો ઘણો બધો ફાયદો થઈ શકે. થેન્ક યુ. મતલબ આના થ્રુ જે છે કોઈ પણ વ્હીકલ જે છે એ સ્પીડ બ્રેકરને જે કવર કરે છે અથવા એના પરથી પસાર થાય છે તો ઇલેક્ટ્રિસિટી જે છે જનરેટ થશે. થેન્ક યુ. ગુજરાતી મીડિયમ શાળામાંથી આવી છું. મારું નામ ડાભી મનીષ દીપકભાઈ છે. હું ગુજરાતી મીડિયમ યાજ્ઞવલ્ક્ય શાળામાંથી આવેલી છું. તો અત્યારે જે છે એ એમનું જે પ્રાચીન અને અત્યારના જે છે આધુનિક રમકડા છે, બાળકો જે છે પહેલાંના બાળકો કઈ વસ્તુથી રમતા હતા અને અત્યારના બાળકો જે છે એ કઈ વસ્તુથી રમે છે, તો અહીંયા જે છે આ જે બધા પ્રાચીન પહેલાંના સમયના રમકડા છે કે જે મોસ્ટલી જે છે એ માટીમાંથી અને લાકડામાંથી બનાવવામાં આવતા હતા, બટ અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારના જે રમકડા છે એ બધા મોસ્ટલી પ્લાસ્ટિક, કાચ અને એલ્યુમિનિયમ દ્વારા બનાવવામાં આવે છે. તો શું છે આપનો આજે આનું એક્સપ્લેન શું કરશો આપ આ જે રમકડાનું છે? અમારું પ્રોજેક્ટ પ્રાચીન સમયના રમકડા અને અત્યારના સમયના રમકડાનો છે. તો પ્રાચીન સમયના રમકડા જેવા કે માટીના, તો એમાં ઘર, બેણું, સગડી, ચૂલો, પછી મતલબ ઘરને જે ઉપયોગી અને ઘરમાં જે જોવાતી હતી એ વસ્તુઓ જે છે આપણે પ્રાચીન જે રમકડા છે એમાં જોઈ શકીએ છીએ, બરાબર છે? તો હવે અત્યારે જે આધુનિક છે એમાં આપનું શું કહેવું છે કે એ રમકડા શું ખરેખર અત્યારે બાળકોને દેવા જોઈએ કે ઉપયોગી છે કે શું? જેમાં છે ગાડી, એરોપ્લેન છે, રોબોટ છે, ગન છે, મોબાઈલ ફોન છે અને અનેક જાતના પ્રાણીઓ છે અને કોયડાઓ છે. જે કોયડાઓ છે એ બાળકોને શિક્ષણ માટે પણ ઉપયોગી છે. તેમાં 1, 2, 3 છે, એ ટુ ઝેડ છે. અને મારું કહેવાનું એ છે કે આ જમાનામાં બાળકો છે તે મોબાઈલ ફોનનો વધુ ઉપયોગ કરે છે અને મને લાગે છે કે 2035માં બાળકોને સાચવવા માટે રોબોટનો પણ ઉપયોગ થઈ શકે છે. જી, એટલે જે અત્યારે આધુનિકતા એટલી વધે છે કે બાળકો જે છે એ કુદરતી વસ્તુઓને છોડી અને ટેકનોલોજીસ જે ગેજેટ્સ તરફ જે વધારે જાય છે અને ઇલેક્ટ્રિક વસ્તુ છે વધારે યુઝ કરે છે, તો ભવિષ્યમાં ખતરો છે કે બાળકો પાસે એક રોબોટ પણ રાખવું પડશે કે હવે એમને એમ પણ નહીં ચાલે. અને હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે બાળકો અત્યારે મોબાઈલ વગર જમતા નથી, મોબાઈલ વગર લેસન નથી કરતા અને બહારે રમવાની બદલે આટલા સરસ જે રમકડા છે એ બધું રમવાની બદલે એ લોકો શું કરે છે, ફોનમાં આખો દિવસ રમે છે. તો એ જે છે એના માટે ખતરારૂપ છે. થેન્ક યુ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ જાનકી ચૈકલવ્ય ફ્રોમ સેન્ટ મેરી સ્કૂલ. માય નેમ ઇઝ લવ્ય ફરાડા ફ્રોમ સેન્ટ મેરી સ્કૂલ. અને આજે અમે આ પ્રોજેક્ટ લઈ આવ્યા છે કે ઓટોમેટિક ડે નાઇટ સ્ટ્રીટ લાઇટ સિસ્ટમ. અત્યારે દિવસ છતાં જે સેન્સર ઉપર છે લાઇટ આવે છે અને જેમ રાતના લાઇટ નહીં આવે એટલે આ સેન્સર્સ છે એ ઓટોમેટિકલી આ બધી લાઇટ્સને ઓન કરી દેશે. જેવું દિવસ થશે એટલે જે લાઇટ્સ છે એ ઓટોમેટિકલી ઓફ થઈ જશે. એટલે આ જે છે એ કયા બેઝ ઉપર, સૂર્યના બેઝ ઉપર ચાલે છે? લાઇટ બેટરીના બેઝ ઉપર ચાલે છે અને આની અંદર એક સર્કિટ બનાવેલું છે અને આની અંદર NDR છે જે લાઇટને સેન્સ કરી
અચ્છા, મતલબ જે છે કે એની ઉપર કોઈ કંટ્રોલ નથી મૂકવો પડતો, કોઈ બેસવું નથી પડતું એની રીતે. ઓકે, રાત થશે તો લાઇટ ઓન થશે અને દિવસ થશે તો એ ડાઉન થઈ જશે લાઇટ. ઓકે, થેન્ક યુ. જી, આપનું નામ? મારું નામ ગોસ્વામી ઓમકાર છે. હું શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાંથી આવું છું. મારું નામ શ્રી કેમિરા ચૌ, સ્વામિનારાયણ હાઈસ્કૂલમાંથી આવું છું. જી, આજે જે છે આપનો પ્રોજેક્ટ જે છે એ કયા બેઝ ઉપર છે? ખેતર નિંદર શાસક ઉપર બેઝ છે. ખેડૂતો, આપણા ભારત દેશના ખેડૂતો આર્થિક રીતે નબળા હોય છે તો તે ટ્રેક્ટર દ્વારા અથવા કે કોઈ પણ ડીઝલ પેટ્રોલ દ્વારા વસ્તુ ખરીદી નહીં શકતા, તો તેના માટે અમે સામાન્ય રીતે કોઈ પણ વિદ્યુત અથવા ડીઝલ વિરુદ્ધ ચાલતું હોય તેવું એક યંત્ર બનાવેલું છે. જી, આપણે એક નજર નાખશું આપણે કઈ રીતે બનાવેલું છે. જી, શું કઈ રીતે ઉપયોગમાં લેશું આપણે આને? ઉપયોગ સરળ છે. અહીંયા ઉપર નીચે તરફ હેન્ડલ લગાડેલું છે, નીચે બે પૈડા લગાડેલા છે. જી, આ કુર્તી ગુણો કોઈ પણ એંગલે સેટ કરી શકીએ છીએ આપણે. જી, આ કુર્તી જાણો ગુણો કોઈ પણ એંગલે સેટ કરી છે. આનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. 5 વર્ષથી કે 6 વર્ષથી ઉપરના વ્યક્તિ કોઈ પણ આનો ઉપયોગ કરી શકે છે. આનો ઉપયોગ સરળ છે. આનાથી આપણો ખેડૂત ટૂંક સમયમાં અને મજૂર રહિત કરી શકે છે. બરાબર છે. એટલે અત્યારે જે પહેલાં જે છે આ રીતે ઘણું આધુનિક વસ્તુ જે છે યુઝ કરતા હતા, પણ અત્યારે જે કઈ છે નવી ટેકનોલોજીમાં અમુક ઘણું બધું કુદરતી વસ્તુ જે પહેલાં યુઝ કરતા હતા હવે દબાઈ ગયું છે. તો આપનો કોન્સેપ્ટ એ છે કે અત્યારે હાલમાં પણ આપણે આ રીતે બનાવીને આપણે આનો યુઝ કરી શકીએ છીએ, જેમનું નામ છે નિંદણ નાશક. તો આ મશીનનો ઉપયોગ આપણે હાલ પણ કરી શકીએ છીએ. ડેમો બતાવો. તો આપણે મશીનનો જે છે ડેમો જોઈશું. થેન્ક યુ વેરી મચ. જી, આપનું નામ? મારું નામ મકવાણા વેવાસી છે. મારું નામ સુથાની શભાના પ્રસાદ છે. બરાબર. અને કેવી જોશીમાંથી આકૃતિ તૈયાર કરવી છે, વૈજ્ઞાનિક સિદ્ધાંતો પરના મશીનો છે જે અત્યારે કઈ રીતે કામ કરે છે અને એમની ઉપયોગિતા શું છે. રાઈટ. ઓકે, પ્રથમ છે ગાડું, જે આપણે જોઈએ છીએ પહેલાંના સમયમાં હેરફેર માટે માલ સામાનને પહોંચાડવા માટે એનો ઉપયોગ થતો હતો, પણ જે એનો સિદ્ધાંત છે એ આડી ધરી પરના નિયમ પર કાર્ય કરે છે. પછી છે પ્લેન, જે છે તે ન્યૂટનના ત્રીજા નિયમ પર કાર્ય કરે છે અને જે અત્યારના વિદેશોમાં જવા માટે ખૂબ જ સરળ બની રહ્યું છે જેનો માર્ગ. પછી જે સાણસી છે, જે નાનામાં નાનું સાધન છે આપણા માટે, પરંતુ તેનો સિદ્ધાંત છે કે તે ઉચ્ચારણના સિદ્ધાંત પર કાર્ય કરે છે અને રસોડાના જે ગરમ વાસણોને ઉજવવા માટે કાર્ય કરે છે. અત્યારે આપણે આ બધી જાણકારી હોતી નથી, જેમ યુઝ કરીએ છીએ સાધનો એમ કરીએ છીએ, પણ આ લોકો આ કંઈક સાધનો કંઈક ચોક્કસ સિદ્ધાંત ઉપર કાર્ય કરતા હોય છે, જે આજની કૃતિ દ્વારા અમે પ્રદર્શિત કરીએ છીએ. આજે ચુંબકીય હિંચકો, જે એક છેડાથી બીજા છેડા સુધી અપાકર્ષણ અને અસમાન છેડાથી આકર્ષણ થાય છે. અને આ છે પવનચક્કી એ યાંત્રિક ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. અને મોટર એ પરિવહનનું એક વાહન છે. થેન્ક યુ વેરી મચ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ ગર્લ્સ ગુજરાત છે. જી, અને આપ કઈ શાળામાંથી? અમે શ્રીમતી કેબીજો સુકન્યા શાળામાંથી. આ કિડનીનું પ્રોજેક્ટ કરીએ છીએ. મારું નામ છે જેઠવા કૃષ્ણ અને અમે કિડની કેવી રીતે કામ કરે છે ને એનું પ્રોજેક્ટ બનાવ્યું છે. બરાબર. એટલે કિડની કઈ રીતે કામ કરે છે, રાઈટ? અને એના માટેનો આપે જે છે એ અત્યારે પ્રોજેક્ટ કરેલો છે, શું એક્સપ્લેન કરશો? અમે છે ને કિડનીનો વજન કેટલું હોય છે, કિડનીનું વજન 140 ગ્રામ હોય છે. પછી આપણે જે ખાઈએ જમીએ છીએ એ કિડની દ્વારા કેવી રીતે પહોંચે છે એક્સપ્લેન કરશો. આપણે જે જમીએ છીએ તે મોટા આંતરડા, જઠર અને નાના આંતરડામાં થઈને કિડની સુધી પહોંચે છે. અને કિડનીમાં આપણે જે આવ્યું હોય કચરો એ નકામા કચરામાંથી શુદ્ધિકરણ થાય છે અને શુદ્ધિકરણ થઈને જે શુદ્ધ થયેલો ભાગ હોય જે જરૂરિયાત હોય ત્યાં પહોંચે છે અને નકામો કચરો મૂત્રવાહિની દ્વારા મૂત્ર
મૂત્રાશયમાં પહોંચે છે અને મૂત્રાશયમાં એકત્રિત થાય છે અને એકત્રિત થયા બાદ તે મૂત્રવાહિની દ્વારા બહાર નીકળે છે. બરાબર, એટલે કિડની જે છે કઈ રીતે વર્ક કરે છે, અન્ન આપણે જે અન્ન છે અનાજ જે છે આપણે ખાઈએ છીએ કઈ રીતે એનું પ્રોસેસ થાય છે, જેમાંથી સારી વસ્તુમાંથી કઈ રીતે બ્લડ બને છે અને ખરાબ વસ્તુને કચરો તરીકે કઈ રીતે બહાર કાઢે છે, તો આ જે છે આપનું એક્સપ્લેનેશન છે. ચલો થેન્ક યુ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ ઉર્વશી. માય પાર્ટનર નેમ ઇઝ રામદતી ખુશી. અમે હૃદયનું ગાણિતિક મોડલ બનાવ્યું છે. અમે શ્રીમતી કેબી જોશીમાંથી બોલીએ છીએ. આ મારું માનવ બોડી છે, આમાં હૃદય છે, માનવ આ રાઈટ સાઈડ છે. આપણે હૃદયનું પમ્પિંગ કરવાનું, હૃદયનું પમ્પિંગ કરીએ ને એટલે આ હૃદયનું પમ્પિંગ દ્વારા આ બે ધણીઓમાં લોહી આવે છે અને ડાબી સાઈડથી તે લોહી નીકળતું. તેના વિશે થોડીક માહિતી મારો પાર્ટનર થોડીક ગાણિતિક માહિતી સંકોચન 0.1 સેકન્ડ છે. કર્ણકોનું કુલ વિકોચન 0.7 સેકન્ડ છે, એટલે કે તેનો ટોટલ સમયગાળો છે તે 0.8 સેકન્ડ છે. ક્ષેપકોનું કુલ સંકોચન 0.3 સેકન્ડ છે અને ક્ષેપકોનું કુલ વિકોચન 0.5 સેકન્ડ છે, એટલે કે કુલ સમયગાળો 0.8 સેકન્ડ છે. મુક્ત વ્યક્તિના હૃદયના ધબકારાનો ટોટલ સમય છે તે 60 મિનિટ છે અને નવું જન્મેલ બાળકનો હૃદયના ધબકારાનો ટોટલ સમય છે તે 130 મિનિટ છે. એક હૃદય ચક્ર દરમિયાન ડાબા ક્ષેપકમાંથી બહાર આવતું રુધિર જે 70 ml હોય છે. થેન્ક યુ મેમ. વોટ્સ યોર નેમ? માય નેમ ઇઝ મીન મિતુલભાઈ બાબારી. માય પાર્ટનર નેમ ઇઝ સોલંકી કિશોરભાઈ. આજે અમે તમને ફ્રોમ વિચ સ્કૂલ યુ આર? ચમ મેમોરિયલ સ્કૂલ. ચમ મેમોરિયલ સ્કૂલ. અને આપનો જે આજનો કોન્સેપ્ટ છે એ શું છે? આજે અમે પહોંચે છે આપણા માટે ગણિત. શું નામ છે કોન્સેપ્ટ? આપણા માટે ગણિત. આપણા માટે ગણિત. અમે આપ સૌને વર્તુળનો પ્રમેય વિશે સમજાવશું. વર્તુળનો પ્રમેય? અચ્છા, કઈ રીતે થશે એક્સપ્લેન કરશું? એમાં આપણે સૌપ્રથમ આપણે કાર્ડબોર્ડમાં 10 સેમી ત્રિજ્યાવર વર્તુળ કાપવાનો, એમાંથી આપણે બે રાઉન્ડલ આપણે વર્તુળનું પ્રમેય. હા, વર્તુળનું પ્રમેય. આ બનાવવા માટે આપણે સૌપ્રથમ એક કાર્ડબોર્ડમાં 10 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ કાપી અને તેના પર આપણે વસ્તુની જરૂર થોડી પડશે. તેના માટે આપણે બે રાઉન્ડર, 4 પીનો અને એક 2 રબર બેન્ડ તે કાર્ડબોર્ડ પર તે રીતના ફિક્સ કરવાના કે તેનાથી આમ ખૂણો રચાય. તે માટે આપણે એટલું વજનથી ફિટ નહીં કહા કે ત્યાં ગોળ ફરે નહીં. આ આપણે ફરવીએ ત્યારે આપણે તેનો ખૂણા બનશે, જે કે આપણે અહીંયા 180, 170, 150, 90 ને આપણે મેક્સિમમ આમાં 350 લગીનના ખૂણો બનાવી શકીએ. તે માટે આપણે ધ્યાન દેવાનું કે આપણે ફિટ કરવા પહેલાં આમાં આમ બોલ જાજો નહીં દેવા, નકર તે ફરી ન શકે. આમ મતલબ જે છે બેઝ એવી રીતે બનાવવાનું છે કે ઇઝીલી મૂવ થઈ શકે, ફરી શકે. જી, જો નહીં ફરી શકે તો પછી આપણો માપ નહીં, તો આપણું માપ જે છે એ સેટ નહીં થાય. આ ગાણિતિક પ્રમેય વર્તુળનો પ્રમેય છે. આનાથી આપણે સરળતાથી સમજાવી શકીએ છીએ કે વર્તુળ વૃત્તખંડમાં બનતા દરેક ખૂણાનું માપ સમાન જ હોય છે, જેથી સાબિત થાય છે કે આપણે વૃત્તખંડનું માપ સરખું જ હોવું જોઈએ. બરાબર. ચાર્ટ દ્વારા પણ અહીંયા આપણે સમજી શકીએ છીએ. થેન્ક યુ. મારું નામ બામણીયા લક્ષ છે. ફ્રોમ વિચ સ્કૂલ? સ્વામિનારાયણ. જી, આપનો આજનો પ્રોજેક્ટ છે એમનું નામ શું છે? પાયથાગોરસ મોડલ. પાયથાગોરસ મોડલ. જી, કઈ રીતે આપણે એક્સપ્લેન કરશો? ઓકે, હવે તમે એક્સપ્લેન કરશો કે કઈ રીતે વર્ક થશે? લંબચોરસના વિકર્ણથી બનતા ચોરસનું ક્ષેત્રફળ અને તેની બાજુઓથી બનતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો સમાન હોય છે. આ પ્રમેય પ્રાચીન ભારતીય ગણિતજ્ઞ બોધાયને
લગભગ ઈસવીસન 800 પૂર્વે આપ્યો હતો, તેથી તેનું નામ ઉદયન પ્રમેય તરીકે ઓળખવામાં આવે છે. કાટકોણ ત્રિકોણમાં કોઈ બે બાજુને જાણતા તેની ત્રીજી બાજુ સરળતાથી મેળવી શકાય છે. કાટકોણ ત્રિકોણમાં કર્ણ સૌથી મોટી બાજુ હોય છે. કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુના સરવાળા જેટલો હોય છે. હવે અમે પાયથાગોરસ ત્રિપુટીઓ વિશે માહિતી આપીશું. કાટકોણ ત્રિકોણમાં માર્ગદર્શકથી ત્રિપુટીને પાયથાગોરસ ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે. 100થી નાના પૂર્ણાંકો દ્વારા પાયથાગોરસ ત્રિપુટીઓ આવેલી છે, જેમાંની એક ત્રિપુટી 3, 4 અને 5 છે. હવે અમે પાયથાગોરસ પ્રમેયના ઉપયોગો વિશે માહિતી આપીશું. પાયથાગોરસ પ્રમેયના ઉપયોગો ત્રિકોણમિતિના ગુણોત્તર શોધવા માટે થઈ છે, અથવા આર્કિટેક પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ એન્જિનિયરિંગ અને બાંધકામમાં કરવામાં આવે છે. શું છે આપનું નામ? હર્ષ કારિયા. ઓકે. સુમિત પાલ. ઓકે. ફ્રોમ વિચ સ્કૂલ? ચમ મેમોરિયલ સ્કૂલ. ઓકે. શું આપનો આજનો પ્રોજેક્ટ છે એમનું નામ શું છે? મેથેમેટિકલ ટોઈસ. તો આપ અમને સમજાવશો કે કઈ રીતે વર્ક કરે છે, અને જે કાંઈ પણ એક્સપ્લેન કરો થોડું જોરથી કરજો એટલે બધા સાંભળી શકે. અમે પહેલા ફ્રેક્શન પ્લેટ બનાવ્યું છે ઇન્ટરેસ્ટિંગ વેમાં સમજાવવા માટે. હમણાં જે જો કે હે ને અમારે 2x4 ફ્રેક્શન શો કરે, એમાં પછી આપણે હે ને ફરાવી અને પછી બીજા ફ્રેક્શન દેખાઈ શકે, જેમ કે હમણાં 1x4 તેવી જ રીતના બીજું બનાવ્યું છે નંબર સિસ્ટમ સમજાવવા માટે. જી. પહેલું અમે રાખ્યું છે ડિજિટ 5. એક યુનિટ પ્લેસ પર 5 ડિજિટ આવે એટલે પહેલું એ યુનિટ ડિજિટ છે. બીજું 10 છે એટલે એમાં 2 ડિજિટ વાર આવે. પછી 1000 છે, 100 છે એમાં 3 ડિજિટ આવે, એટલે 1000 છે એમાં 4 ડિજિટ આવે. પછી અમે એક લાઈન સેગમેન્ટ બનાવ્યું છે. સ્ટાર્ટિંગ પોઈન્ટ જે છે એને એન્ડિંગ પોઈન્ટ નથી. એક ઇન્ટરસેક્ટિંગને પેરેલ લાઈન નામાં સમજાયું છે આ કોન્સેપ્ટ. આમાં આપણે હે ને બોક્સને આગળ પાછળ કરશું ને તો આમાં આપણે કાંઈ ફરક નહીં દેખાય. આમાં તમે ઓબ્ઝર્વ કરજો કે હે ને કલર ચેન્જ થાય બીજામાં, કેમ કે હે ને આમાં અમે અંદરથી ઇન્ટરસેક્ટિંગ લાઈન રાખી છે અને હે ને એ ઘણા વેમાં યુઝ પણ આવે, રેલવેઝમાં પણ યુઝ કરે, રેલવેઝના ટૂલ્સ ચેન્જ કરવા માટે. પછી અમે હે ને થિયેટરને લેસર નંબર સમજાવવા માટે બનાવ્યું છે. એક હે ને અમે એક સ્ટોરી દ્વારા સમજાવીએ. એક ક્રોકોડાઇલને ભૂખ લાગી ગઈ તો એને ખાવું હોય તો એ એક માછલી પાસે નહીં જાય, 3 પાસે જાય ખાવા, એટલે હે ને ગ્રેટર નંબર. આમ એને છોકરામાં છોકરાને ઇન્ટરેસ્ટ એ રહી અને સમજાવી પણ જાય. થેન્ક યુ. સમીર વર્ગીસ ફ્રોમ સેન્ટ મેરીસ. માય નેમ ઇઝ શંકર મીના ફ્રોમ સેન્ટ મેરીસ સ્કૂલ. My name is Jaydeep Podendra from St. Mary's School. My name is Jit Sangani from St. Mary's School. ચલો તો આજનો જે છે તમારો પ્રોજેક્ટ શું છે? હિસ્ટોરિકલ ડેવલપમેન્ટ વિથ કરન્ટ ઇનોવેશન. જેમાં પહેલાં એજ કેવી હતી અને હવે એજ કેવી છે. પહેલાં આવે સ્ટોન એજ, પછી આવે બ્રોન્ઝ એજ, પછી આવે આયરન એજ, પછી આવે મોડર્ન એજ. ગુફામાં રહેતા માણસો પહેલાં ગુફામાં રહેતા અને તેનું સર્વાઈવલ પાસે બચાવતા અને તે બોનફાયરનો ઉપયોગ કરતા. અચ્છા, પેલા જે છે લોકો જે છે એ ગુફામાં રહેતા અને જો કાંઈ પણ આગ કે જલાવવાની હોય તો એ લોકો લકડી દ્વારા અથવા પથ્થરથી જે છે એનો ઉપયોગ કરી અને આગ જલાવતા. અને પથ્થરનો ઉપયોગ શાર્પ હતા, તે મૂકીલા પથ્થર હતા. જે પ્રાણી હોય તેને હન્ટિંગ કરવું હોય ત્યારે તે હન્ટિંગ કરી શકતા. પછી આવે બ્રોન્ઝેજમાં એવું હતું, પછી જ્યારે કેવમાં હતા ત્યારે તો તેની પાસે ડોર ના હોય એટલે તો એનિમલ્સ આવે ને તેનું હન્ટ કરી જાય એટલે તે માટે તેની ઘર બનાવ્યું અને તેમાં ડોર રાખ્યું છે કે તે બચી શકે. પછી તે ટોર્ચને હિસાબે તે પોતાને મશાન જે છે મસાલ રાખતા જેથી કરીને રાત્રે મસાલ ચલાવે અને કોઈ આવે તો એમને ખ્યાલ આવે. બરાબર. પછી આવે આયરન એજમાં તે પોતાની સવારી માટે ઘોડાનો ઉપયોગ કરતા, તેના હથિયાર રીતે સ્વોર્ડનો ઉપયોગ કરતા, જેમ કે તલવાર અને તે પોતાનું જે માણકાનું માઉસ હોય તે બનાવતા, તેવી રીતે ચાલતું અને તે લેન્ટર્નનો ઉપયોગ કરતા. પછી થોડું આધુનિક થયું અને એમને હથિયાર અને
જે એનિમલ્સ ને છે એ બધું એમને પોતાની સાથે રાખવા લાગ્યા. પછી આવે મોડર્ન જે આપણે જીવીએ છીએ અત્યારે. જી, અત્યારે હાલમાં જે મોડર્ન એજ જે આપણે જીવી રહ્યા છીએ. હા, એટલે તેમાં તે બિલ્ડિંગ્સ નો ઉપયોગ કરે છે, કારણ કે પોપ્યુલેશન વધે છે અને જગ્યા ઓછી થાય છે, તો તેનાથી તે બિલ્ડિંગ્સ બનાવે છે અને તેના માટે તે એવું કરે છે. અને પછી આવે છે ગન્સ, તે વેપન્સ માટે તે ગન્સનો ઉપયોગ કરતા, કારણ કે પોતાને જ્યારે બોર થાય ત્યારે તે પોતાના બચાવ માટે તે ગન્સનો ઉપયોગ કરે છે. અને તે એલઈડી લાઇટ્સ પોતાના ટોર્ચ માટે ઉપયોગ કરતા, અને તો પોતાને સવારી માટે તે કાર્સનો ઉપયોગ કરતા. જી, મતલબ અત્યારનું જે છે આપણો કોન્સેપ્ટ જે છે એ ગુફાની લાઈફથી અત્યારની બિલ્ડિંગની જે છે મોડર્ન લાઈફ સુધીનો છે. થેન્ક યુ. શું નામ છે તમારું? મારું નામ પર્યા આદર્શ પંકજભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું અને અમારા બંનેની શાળાનું નામ યજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર છે. જી, આપનું નામ? મારું નામ પાંજરે હિમાલય છે. હું ધોરણ 9માં યજ્ઞવલ્ક્ય સ્કૂલમાં ભણું છું. જી, તો આ જે છે આજનું આપણું મોડ્યુલ છે. અચ્છા, તો શું છે કોન્સેપ્ટ છે મોડ્યુલ આપનો? આ મોડેલનું નામ છે હાઇડ્રોપોનિક ફાર્મિંગ. આના દ્વારા આપણે ખેતર ના હોય તો પણ આપણે ટેરેસ ગાર્ડનિંગ અને અન્ય રીતો દ્વારા આપણે આનો ઉછેર કરી શકીએ છીએ. જી, એટલે આપણે વૃક્ષો વાવવા હોય તો જરૂરી નથી કે આપણી પાસે એક્સ્ટ્રા જમીન હોય અથવા તો ખેતી હોય, પણ આપણે ટેરેસ ઉપર જે છે એ રીતે આપણે ગ્રો કરી શકીએ છીએ. જે કાંઈ પણ આપણી ઈચ્છા છે આપણે બધું ટેરેસ ઉપર પણ ઉગાવી શકીએ છીએ. અહીંયા નીચે છે ને મોટર રાખવામાં આવે છે, અહીંયા મોટર હોય છે અને આમાં છે ને માટલી અને પાણી હોય છે. એ પાણી છે ને અહીંથી આમ ઉપર જાય છે, એ ઉપર આવી અને આ ટપમાં જાય છે. આ જે મૂળ હોય છે તે અહીંયા પાણીમાં ડૂબેલા રહેવા જોઈએ, જેથી જે આપણે માટલી અને ખોરાક નાખીએ છીએ તેનાથી જે પોષક તત્વો હોય છે તે માટલીઓ મેળવી લે છે, અને બાકીના જે પોષક તત્વો માછલીઓને કામના ના હોય છે તે મોટર દ્વારા ઉપર વહી જાય છે, અને જે વૃક્ષોને કામના પોષક તત્વો હોય છે તે પોતે લઈ લે છે, અને બાકીનો અમે આમાં નીચે છિદ્રો કરેલા હોય છે તેમાંથી પાણી પાછું નીચે વહી જાય. આ સાયકલ છે ને સતત ચાલુ રહે છે. અને આપણે જો માટલીનો યુઝ ન કરવો હોય ને તો આપણે એનપીકે ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. જે બિલકુલ, એટલે આપણા માટે બહુ સરસ છે કે જગ્યા જો ઓછી હોય તો આ રીતે આપણે માછલીઓને પણ રાખી શકીએ છીએ, અને આપણે જે ગમતા છે ટ્રીઝ પણ આપણે એમાં ગ્રો કરી શકીએ છીએ. પ્લાન્ટ છે, શાકભાજીઓ વાવી શકીએ છીએ, બીજી નાના નાના જે પ્લાન્ટ્સ છે બધા આપણે એમાં યુઝ ટુ થઈ શકે છે. હા, થેન્ક યુ. વેલકમ. Hello, my name is Meenal Motwadia and I am representing my school GMC in this Maths and Science exhibition. My name is Yudhishu Balsai from grade 9. Okay, so what is your concept today? My concept is of Maths and Transversal of Parallel Lines. Okay. And we are showing many angles formed by the intersection of transversal on these two lines. As you can see that angle 1 and angle 5 are corresponding angles, as well as angle 4 and angle 8 are also corresponding, as well as angle 2 and 6 and angle 3 and angle 7 are also corresponding angles, as well as angle 2 and angle 4 are vertically opposite angles, and angle 6 and angle 8 are vertically opposite angles, and angle 1 and angle 3 and angles 5 and angle 7 are also vertically opposite angles. Now alternate anterior angles. As you can see, the angle 3 and angle 5 are alternate anterior angles, and angle 1 and angle 7 are alternate exterior angles. As you can see that angle 2 and angle 8 are alternate exterior angles, and angle 4 and angle 6 are alternate anterior angles. And the sum of the two angles, for example angle 3 and angle 6 or angle 4 and angle 5, is supplementary. That means that it is, and the sum is equal to 180 degrees. Thank you for hearing me. Welcome.